અત્યારના યુવાન યુવતીઓ છીંકનો વેગ રોકતા હોય છે, કારણ કે જો છીંક ખાય તો ખૂબ જ મોટેથી અવાજ આવે છે અને ઓફિસમાં કામ કરતા હોઈએ કે પછી કોલેજમાં હોઈએ, ક્લાસમાં બેઠા હોઈએ, લેક્ચરમાં બેઠા હોઈએ, તો આવા સમયે જો છીંક આવે તો પછી બધા લોકો આપણી સામે જોઈ રહેતા હોય છે અને આ એક બેડ મેનર્સ માનવામાં આવે છે. ખાસ કરીને જે છોકરીઓ છે એ છીંક સરખી રીતે નથી ખાતી હોતી, એને દબાઈ દે છે અથવા તો રૂમાલ મોઢા આગળ રાખીને મોઢું દબાવી દે છે અને ખૂબ જ ઓછા અવાજ આવે એ રીતે છીંક ખાતા હોય છે, પરંતુ આ યોગ્ય નથી હોતું. આના કારણે આપણા શરીરમાંથી જે વાયુનો વેગ બહાર નીકળવો જોઈએ અને એના સાથે સાથે જે અમુક ટોક્સિન્સ હોય કે જે આપણા શરીર માટે હાનિકારક હોય કે બેક્ટેરિયા હોય એ આપણા શરીરની બહાર નીકળવા જોઈએ, એ નથી નીકળતા અને જે વાયુનો જે વેગ છે એ આપણા શરીરની અંદર જ દબાઈ જાય છે. તો આ રીતે છીંક રોકવાથી ઘણા બધી બીમારીઓ થઈ શકે છે. એના વિશે આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે. સૌથી પહેલું છે શિરો અર્તી, એટલે કે માથામાં દુખાવો થવો. પછી છે ઇન્દ્રિય દૌર્બલ્ય, એટલે કે ગળાથી લઈને ઉપરના જે ભાગમાં જે ઇન્દ્રિય છે એનું જે વર્કિંગ કેપેસિટી છે એ ઓછી થઈ જવી, એટલે કે કાન, નાક, જીભ અને આંખ, આ જે 4 ઇન્દ્રિયો છે એની જે કેપેસિટી છે એ ઓછી થઈ જવી, એટલે કે જીભની ટેસ્ટ પારખવાની જે ક્ષમતા છે એ ઓછી થઈ જાય, સાંભળવાનું ઓછું થઈ જાય, બહેરાશપણું અમુક અંશે આવી શકે છે, જે સૂંઘવાની શક્તિ છે એમાં ઘટાડો થાય છે અને આંખની અંદર ડ્રાયનેસ આવી જાય છે, આંખમાં ધૂંધળું દેખાય છે, ચીપડા વધારે વળે છે. આ બધી સમસ્યાઓ જોવા મળતી હોય છે. પછી છે મન્યા સ્તંભ, એટલે કે છીંકનો વેગ રોકવાથી જે ગરદનનો ભાગ છે, જે નેકનો ભાગ છે એની અંદર ખૂબ જ સ્ટીફનેસ આવી જાય છે. ડાબું જમણું, ઊંચું નીચું એકે તરફ જોવામાં ખૂબ જ પેઇન થતું હોય છે. અને અંતે જો આટલા બધી બીમારીઓ થાય, આ બધા સિમ્ટમ્સ જોવા મળે અને છતાં પણ જો છીંકનો વેગ આપણે રોકી રાખીએ છીએ તો પછી અર્ધિત પણ થઈ શકે છે. અર્ધિત એટલે કે ફેશિયલ પેરાલિસિસ, આપણો જે ફેસ છે એમાં પેરાલિસિસ થઈ જાય, ફેસનો કોઈ પણ એક બાજુનો ભાગ અથવા તો આખું ફેસ કામ કરતું બંધ થઈ જાય, આવી ગંભીર સમસ્યા પણ જોવા મળી શકે છે. માટે આપણે છીંકના વેગને ન રોકવો જોઈએ. બધા જે બેડ મેનર્સ છે એને પોટલું વાળીને કચરા પેટીમાં નાખો અને જ્યારે છીંક આવે ત્યારે એને સ્વતંત્રતાપૂર્વક ખાઈ લેવી જોઈએ.